નમસ્કાર, સ્વાગત છે આપનું CNBC બજારમાં. આપ જોઈ રહ્યા છો કોમોડિટી બજાર અને હું છું વિક્રમ પાઠક. અને આજના કોમોડિટી માર્કેટના અપડેટ્સ પર વાત કરીએ. નવનગરથી શરૂઆત કરીએ તો કોમોડિટી બજારમાં આજે ઘણી એક્શન રહી છે. ખાસ કરીને સોનામાં નરમાશ રહી, જ્યારે વૈશ્વિક બજારમાં દબાણથી સ્થાનિક બજારમાં નરમાશનો કારોબાર રહ્યો અને ચાંદીના ભાવમાં 1% ઘટાડો પણ દેખાયો. તો કાચા તેલમાં શરૂઆતથી જ ઘણા ઉતાર ચઢાવ નોંધાયા અને બ્રેન્ટમાં નરમાશ રહી, જ્યારે નાઇમેક્સમાં આપણે જોઈએ તો મજબૂતી જોવા મળી છે. એગ્રી કોમોડિટીઝમાં મેન્થામાં 4%ની લોઅર સર્કિટ જોવા મળી, તો એરંડામાં 1%ની નરમાશ રહી છે. જીરાની કિંમત 2 વર્ષના નિમ્ન સ્તર પર આગળ પણ કારોબારમાં યથાવત રહી છે. સોયાબીનમાં ફરી પાછી મજબૂતી આવતી દેખાય છે. આપણી સાથે કોમોડિટી બજારમાં ચર્ચા માટે જોડાશે ટ્રેડબુલ્સ સિક્યોરિટીઝના ભાવિક પટેલ. એમની સાથે ચર્ચા કરીએ. પહેલા જે એગ્રી કોમોડિટીઝમાં સાંજે 5 વાગે કારોબાર બંધ થાય છે તેમાં કયા લેવલ પર ક્લોઝિંગ થયું છે એના ઉપર નજર કરીએ. સૌપ્રથમ મસ્ટર સીટથી જ વાત કરીશું. તો આજના દિવસમાં અહીંયા આપણને થોડી એક ગ્રીન ટીક સાથેનો કારોબાર દેખાયો અને સતત બીજા દિવસ જોઈ રહ્યા છે કે જ્યાં આપણે ઓલમોસ્ટ 1%ની મજબૂતી તરફ અહીંયા કારોબાર આગળ વધતા જોઈ રહ્યા છે. એરંડામાં જોઈએ તો ત્યાંથી આપણને નરમાશ જોવા મળી છે. ઓલમોસ્ટ 1%ના ઘટાડા સાથે કારોબાર રહ્યો, પણ ચણામાં જોઈએ તો ત્યાં મજબૂતી તરફનો કારોબાર આગળ વધતો દેખાયો છે. સાથે જ સોયાબીનના ફ્રન્ટ ઉપર નજર કરો તો સોયાબીનના ફ્રન્ટ ઉપર આપણને તેજી પાછી ફરતી જોવા મળી રહી છે. ફરી પાછા આપણે ભાવ અહીંયા ઉચકાતા દેખાઈ રહ્યા છે. ગુવારગમ ગુવા સીડમાં મિક્સ કારોબાર રહ્યો. ગુવારગમમાં નરમાશ રહી, જ્યારે ગુવા સીડના ફ્રન્ટ ઉપર જો તો ત્યાં મજબૂતી તરફનો કારોબાર આપણને જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાત કરો અહીંયા મસાલા પેકમાં તો જીરું હજુ પણ આપણને નરમાશ સાથે દેખાઈ રહ્યું છે. આજના દિવસમાં પણ વધારાના 1%ના ઘટાડા સાથે આપણે કારોબાર જોયો અને 15,395 એટલે ઓલમોસ્ટ 15,400ના સ્તર આપણે જીરામાં આવતા જોયા. આજે હળદર અને ધાણા પણ નરમાશમાં રહ્યા. હળદરમાં 2.25% સુધીનો ઘટાડો રહ્યો, ધાણામાં 2.25% સુધીનો આપણને ડાઉનફોલ આવતો દેખાયો છે. એ કોમોડિટીઝની પણ વાત કરીએ કે જેમાં રાત્રે 9 વાગ્યા સુધી કારોબાર ચાલુ રહેશે. શુગર ઉપર જો ફ્લેટ કારોબાર રહ્યો, પણ સોયા ઓઇલ અને સાથે જ ક્રૂડ પામ ઉપર જો તો ત્યાં આપણને સોયા ઓઇલમાં મજબૂતી આવતી જોવા મળી છે, જ્યારે ક્રૂડ પામની અંદર આપણે જોવા જઈએ તો ત્યાં આપણને ચાલુ વાયદાની અંદર આપણને થોડું એક દબાણ બનતું જોવા મળી રહ્યું છે. મોટી ડાઉનસાઇડ નથી, પણ લીલા નિશાનમાં કારોબાર ચોક્કસ અહીંયા દેખાઈ રહ્યો છે. આ સાથે કરન્સીના ફ્રન્ટ ઉપર પણ હવે એક વખત નજર કરીશું તો ડોલરની સામે રૂપિયો આજે ખાસો નબળો થતો દેખાઈ રહ્યો છે. 64 રૂપિયાના 79 રૂપિયાના 79 પૈસાના સ્તરે આપણે કિંમત પહોંચતા જોઈ છે, જે પાછલા 3 મહિનાના નિમ્ન સ્તર ઉપર આવતી જોવા મળી રહી છે. આજે 58 પૈસા જેટલી નરમાશ આપણે અહીંયા આવતી જોઈ રહ્યા છે, એટલે કે ઓલમોસ્ટ 1%નો આપણે જોવા જઈએ તો રૂપિયો આપણને નરમ બનતો દેખાઈ રહ્યો છે. ટ્રેડબુલ્સ સિક્યોરિટીઝના ભાવિક પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. ભાવિક, ગુડ ઇવનિંગ. કરન્સીના ફ્રન્ટ ઉપર શું ધ્યાન રાખવું બને? ડોલર ઇન્ડેક્સ મજબૂત થયો છે, એની અસર ગણવી જોઈએ કે પછી કોઈ બીજા ફેક્ટર્સ જોવો છો અહીંયા? ગુડ ઇવનિંગ વિક્રમ. એકચ્યુઅલી અત્યારના હાલ 2 ફેક્ટર્સ છે કે જેના લીધે આપણે રૂપિયામાં વીકનેસ જોઈએ છે. એક તો જેમ કે તમે કીધું કે ડોલર ઇન્ડેક્સમાં અત્યારના થોડોક રિબાઉન્ડ જોવા મળે છે. ટેકનિકલી આપણે જોયું તો એક ડબલ બોટમ 20ની આસપાસ એમને બનાવ્યો હતો અને એના પછી અત્યારના 89.20ની આસપાસ ડોલર ઇન્ડેક્સ ટ્રેડ કરી રહ્યો છે. એટલે એ ફેક્ટર છે. સેકન્ડ આપણે જોઈએ તો બીજી બધી કરન્સી કરતા આપણી કરન્સી વીક એટલે છે કારણ કે અત્યારે થોડાક આપણે જે ડોમેસ્ટિક ક્યુઝ છે એ પણ નેગેટિવ છે. એક તો જે આપણા એક્સચેન્જે SGX ને જે ડેટા ફીડ આપણને ના પાડી છે એ થોડુંક નેગેટિવ છે, અને એની સાથે આપણે જે અત્યારના PNB નું જે પ્રોબ્લેમ આવે છે એના લીધે પણ અત્યારના હાલનો સેન્ટિમેન્ટ નેગેટિવ છે. એટલે આ 2 ફેક્ટરના લીધે આપણી કરન્સી બીજી એશિયન કરન્સીની કમ્પેરિઝનમાં વધારે વીક થઈ છે. ઓવરઓલ ટેકનિકલી પણ મને હજી પણ લાગી રહ્યું છે કે અહીંયાથી વીકનેસ જે છે યથાવત રહેશે, કારણ કે જે ડોલર ઇન્ડેક્સ છે હજી પણ અહીંથી લાગે છે કે એટલીસ્ટ 90ની આસપાસ ટચ થશે. ઓવરઓલ તો વીક જ છે, પણ અહીંથી હજી થોડુંક ઉપર જવાની જગ્યા છે. ઇનફેક્ટ કરન્સીમાં જોઈએ તો ટેકનિકલી પણ 65 એક રેઝિસ્ટન્સ આવી રહ્યું હતું, આજે 64.95 આસપાસ આવ્યું છે. હવે જો 65 ની ઉપર જાય તો હજી પણ અહીંથી 20 પૈસાની ઉપર જગ્યા છે. એટલે હાલ તો બાય ઓન ડિપ્સ જ કરાય. જ્યાં સુધી 64.20ની નીચે આપણો રૂપિયો નથી જતો ત્યાં સુધી એટલીસ્ટ હું બેરીશ જ છું USD INRમાં. ઓકે, તો અહીંયા હજુ પણ એક બેરિશ વ્યૂઝ આગળ બનતો દેખાઈ શકે તેમ છે. સાથે આપણે કરન્સીની અસરની સીધી અહીંયા ઇમ્પેક્ટ પ્રેશિયસ મેટલમાં દેખાય છે. સોનામાં આપણે જોઈએ તો દબાણનો કારોબાર દેખાય અને વૈશ્વિક બજારની નરમાશના કારણે સ્થાનિક બજારમાં પણ આપણે નરમાશ આવતી જોઈ રહ્યા છીએ. અહીંયા શું જોવો છો, કરન્સી હજુ સોનાને કેટલી ઇફેક્ટ કરતી દેખાશે? અત્યારના ગોલ્ડનો આપણે ચાર્ટ જોઈએ તો અત્યારના થોડુંક મને ટેકનિકલી વીક લાગી રહ્યું છે. ઇનફેક્ટ ઇન્ટરનેશનલમાં અત્યારના કોમેક્સમાં આપણે જોઈએ તો સારું એક કરેક્શન જોવા મળ્યું છે, પણ આપણે રૂપિયાના નરમાશના લીધે જે આપણે MCX છે એમાં ગોલ્ડના થોડોક સપોર્ટ મળી રહ્યો છે. અત્યારના હાલ ગોલ્ડનો નેક્સ્ટ ટ્રિગર વેનસડે રાતના આવશે, જે જાન્યુઆરી 31st FOMCની મીટિંગ હતી એનું મિનિટ્સ પબ્લિશ થશે.
લાસ્ટ વીક પણ મેં કીધું હતું કે સારા મોટું ટ્રિગર એક ઇન્ફ્લેશન છે. ઇન્ફ્લેશનના ડેટા વધીને આવ્યા, તે છતાંય ગોલ્ડ સિલ્વરમાં કોઈ ખાસ આપણને પોઝિટિવ મુવમેન્ટ ના જોવા મળી. હવે આજે એફઓએમસી નું મિનિટ્સ છે એમાં જોવા મળશે કે ફેડનું જે રેટ છે એ કેટલું એ લોકો ફાસ્ટ વધારે છે. જો એ લોકો થોડુંક હોકિશ હશે તો આપણને ગોલ્ડનું જે નેગેટિવ મુવમેન્ટ છે હજી પણ થોડુંક દેખવા મળશે. ઓવરઓલ ટેકનિકલી મને લોંગ ટર્મ બુલિશ લાગે છે, પણ અત્યારના હાલમાં શોર્ટ ટર્મ માટે મને થોડુંક વીકનેસ લાગી રહ્યું છે. રૂપિયાનો વીકના લીધે આપણને થોડીક મજબૂતી જોવા મળશે, પણ ઓવરઓલ મને લાગે છે કે પ્રોફિટ બુકિંગ નો સ્ટેજ આવી ચુક્યો છે. એમસીએક્સ માં અત્યારના 30,340 નો એક સપોર્ટ આવી રહ્યો છે. ગોલ્ડનો મને લાગી રહ્યો છે કે ટેસ્ટ કરશે. તો હાલનું જે કોઈની પણ લોંગ પોઝિશન એટલીસ્ટ પ્રોફિટ બુક કરવું જોઈએ, ને 30,300 ની આસપાસ આવે તો ત્યાંથી એકવાર નવી પોઝિશન બનાવી શકાય છે. ઓકે, તો વ્યૂ અત્યારે આપણને અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. સાથે જ બીજી તરફ ચાંદીમાં દબાણ દેખાઈ રહ્યું છે અને કારોબાર અહીંયા જોવા જઈએ તો ખાસ કરીને ઓલરેડી આપણે ચાંદીમાં વીકનેસ તરફનું જોઈ રહ્યા હતા. બેઝ મેટલ તરફથી પણ અહીંયા થોડું દબાણ હતું અને હવે અત્યારે કરન્સીનું પણ દબાણ આવતું દેખાશે, તો એને કેવી રીતે આપણે જોઈ શકીએ? ચાંદીમાં અત્યારના જોઈએ તો હાલ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી જોઈએ તો અત્યારના એટલીસ્ટ લોકોના રડારમાં તો ચાંદી છે જ નહીં. અત્યારના એ લોકો ટોટલી ઇગ્નોર કરી રહ્યા છે. ઇનફેક્ટ CFTC ના જે આપણે ડેટા જોઈએ તો અત્યારે હેજ ફંડ્સ ને જે બીજા મની સ્પેક્યુલેટર્સ છે એ લોકો પણ જે બુલિશ પોઝિશન છે જે કોમેક્સ ફ્યુચર ના ઓપ્શનમાં એ ઇનફેક્ટ અત્યારના ઘટાડી છે. હાલ આપણે જોઈએ તો એ લોકોની બુલિશ નેટ પોઝિશન કે લોંગ પોઝિશન છે સૌથી ઓછી છે 7 અઠવાડિયામાં. ઇનફેક્ટ 2018 પછી અત્યારના પહેલી વાર નેગેટિવ ટેરેટરીમાં છે. એટલે અત્યારના જે સ્પેક્યુલેટર્સ છે એ લોકો તો નેગેટિવ જ છે. તે છતાં ચાર્ટમાં પણ જોઈએ તો ચાર્ટમાં પણ જેમ કે મેં પહેલા પણ કીધું હતું કે ચાંદીમાં મને ગોલ્ડ કરતા વધારે વીકનેસ દેખાય છે. એ 200 દિવસની જે મૂવિંગ એવરેજ છે જે આપણે ટેકનિકલી કહીએ છીએ કે એની ઉપર જો સસ્ટેન થાય તો એટલીસ્ટ પોઝિટિવ છે, તો એ પણ અત્યારના નથી થઈ. અત્યારના હાલ એ 50 દિવસની અને 200 દિવસની મૂવિંગ એવરેજની નીચે જઈ રહી છે. એટલે આમાં મને લોંગ પોઝિશન કઈ દેખાતી નથી. ઇનફેક્ટ મને હજી પણ લાગે છે કે 39,500 જ્યાં સુધી બ્રેક નથી કરતી ત્યાં સુધી એટલીસ્ટ એક શોર્ટની ઓપોર્ચ્યુનિટી છે. નીચે આપણે જોઈએ તો એટલે 37,000 ની આસપાસ લેવલ આવી શકે છે. એટલે હાલ અત્યારના લોંગને ટોટલી એવોઇડ કરવાની સલાહ આપી. શોર્ટ પોઝિશન જો રાખવી હોય તો એટલે 39,500 ના સ્ટોપ લોસ થી શોર્ટ કરી શકાય છે પોઝિશનલી, અને 36,800 નો ટાર્ગેટ રાખી શકાય છે. ઓકે, તો આ વ્યૂ અત્યારે આપણને અહીંયા સોના અને ચાંદી માટે બનતો દેખાઈ રહ્યો છે. સાથે જ બેઝ મેટલના ફ્રન્ટ ઉપર જો વાત કરીએ તો આજે ડોલરમાં તેજીથી LME ઉપર કોપર ખાસ નરમ બનતું દેખાયું છે. કોપરમાં લગભગ 1.5% સુધીનો LME ઉપર આપણે ઘટાડો પણ જોયો હતો. શું કહેશો આજના દિવસમાં ઓવરઓલ બેઝ મેટલમાં જો કોપર અને લેડના ફ્રન્ટ ઉપર જોયો તો ત્યાં આપણને દબાણ બનતું દેખાઈ રહ્યું છે? એ સિવાયના અન્ય જો બેઝ મેટલ્સ જોયો તો ત્યાં આપણને મજબૂતી રહી છે, પણ કોપર અને લેડની દબાણ છે તો આગળ શું રણનીતિ રાખી શકાય? અન્ય બેઝ મેટલ્સ પણ દબાણમાં આવે તેવી શક્યતા ખરી? અત્યારના થોડુંક આપણે જે લાસ્ટ વીક જે બેઝ મેટલમાં લાસ્ટ વીક કરતા કમ્પેરેટિવલી જે રીબાઉન્ડ જોવા મળ્યું, અત્યારના હાલ 2 દિવસમાં પોઝ થયો છે. પ્રાઇસીસ અત્યારના જનરલી સાઇડવેઝ જ છે. એકચ્યુઅલી આ વીકથી નેક્સ્ટ વીક જે ચાઇના છે લિનિયર ઇવેન્ટના લીધે બંધ છે, એટલે આપણે શેંઘાઈના ફ્યુચર એક્સચેન્જ ઇનફેક્ટ ઓવરઓલ પણ વોલ્યુમ જોઈએ તો અત્યારના ખાસ એટલું મોટું છે નહીં. ઇનફેક્ટ નેક્સ્ટ થર્સડે જયારે ચાઇનાનું ઓપન થશે ત્યારે લાગે છે કે થોડીક મોટી પ્રાઇસ મુવમેન્ટ જોવા મળશે. હાલ અત્યારના મને રૂપિયાના વીકનેસના લીધે એટલીસ્ટ કોપરમાં નહીં પણ બીજું નિકલ કે ઝિંક છે એ બેમાં મને પોઝિટિવ લાગે છે. કોપર હજી પણ 462, 464 જે એનું રેઝિસ્ટન્સ જાન્યુઆરી ને ફેબ્રુઆરી એનો તે પાર નથી કર્યું, ત્યાં એની આસપાસ જ રહે છે. એટલે ઓવરઓલ અત્યારના મને જ્યાં સુધી 465 ની ઉપર બ્રેક ન થતું ત્યાં સુધી એટલે કોપરમાં હું નેગેટિવ રહીશ. મે બી પોઝિશનલી 446, 445 ની આસપાસ આવે તો હું એકવાર બાય કરવાનું કહીશ, પણ હાલ અત્યારના શોર્ટ જ છે. પણ એની સામે જે નિકલ છે, નિકલ અત્યારના મને ઘણું સારું લાગી રહ્યું છે, કારણ કે થોડુંક બોટમ પર છે બીજા બેઝ મેટલના કમ્પેરિઝનમાં. ઇનફેક્ટ લાસ્ટ વીક એને આઉટ પરફોર્મ કર્યું હતું, તો નિકલ અત્યારના 874, 875 ની આસપાસ આવશે તો હું લોંગ પોઝિશનની જ એડવાઇસ આપીશ 888 ના ટાર્ગેટથી, અને 861 ની આસપાસનો સ્ટોપ લોસ રાખવાનો કહીશ. ઓકે, તો આ વ્યૂ અત્યારે આપણને અહીંયા બેઝ મેટલના ફ્રન્ટ ઉપર બનતો દેખાઈ રહ્યો છે કે જ્યાં અત્યારે મોમેન્ટમ આપણે નિકલની અંદર હજુ
મજબૂતી તરફનું દેખાઈ રહ્યું છે. 886 ટાર્ગેટ માટે અહીંયા આપણે ખરીદી કરવા માટેની સલાહ બની રહી છે. 873 અત્યારે આપણે જોઈએ તો ભાવ આપણને આવતો દેખાઈ રહ્યો છે. આ સાથે અહીંયા આપણે જોવા જઈએ તો નિકાલ અત્યારે ઓલરેડી એક સારો બાઉન્સ આપતું દેખાઈ ચૂક્યું છે. 884 પહોંચી ચૂક્યું છે. તો ભાવિક અહીંયા કોઈ રેન્જમાં બદલાવ કરશો? એકચ્યુઅલી વધી જ ગઈ છે, પણ હજી પણ ડિપ્સમાં બાય ઓન ડિપ્સમાં તો મને પોઝિટિવ જ લાગે છે. ઇનફેક્ટ આજનો જે લો છે 868 જ્યાં સુધી બ્રેક ના કરે ત્યાં સુધી પોઝિટિવ છે. હવે 880 ની આસપાસ આવે છે તો એક ફરીથી બાઇંગ ઓપોર્ચ્યુનિટી મળે છે, કારણ કે રિસ્ક રિવોર્ડ જોઈએ તો 865 ને સારું એક ચાર્ટ ઉપર ટેક્ટિકલ સપોર્ટ જોવા મળે છે અને ઉપર 900 સુધીનું આપણને એક ઉપર રેઝિસ્ટન્સ જોવા મળે છે. એટલે આની વચ્ચે આપણે જોઈએ તો ખાસું 15 રૂપિયા હજી પણ ડિફરન્સ છે. તો 880 ની આસપાસ આવે છે તો પણ હું તમને એ જ કહીશ કે 865 ના સ્ટોપ લોસ થી બાય કરો. એટલે 1 થી 2 ટ્રેડિંગ સેશનમાં 901 થી 902 નો આપણને ટાર્ગેટ જરૂરથી જોવા મળશે. આજે સેકન્ડ હાફમાં પણ અત્યારના બેઝ મેટલમાં જે રિકવરી થઈ છે પ્લસ જે ડોલરની વીકનેસ છે એ જોતા મને લાગી રહ્યું છે કે હજી થોડુંક મોમેન્ટમ કન્ટિન્યુ રહેશે બેઝ મેટલમાં પોઝિટિવ સાઇડ. ઓકે, તો આ બેઝ મેટલ માટેનો આ એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. પણ અહીંયા બીજું એક ફેક્ટર ખાસ કરીને ભાવિક જે કરન્સીના ફ્રન્ટ ઉપરથી આપણને પ્લે થતું દેખાઈ રહ્યું છે એ તો છે જ, પણ સાથે જ આપણે જોઈએ તો ડિમાન્ડ આઉટલુક ખાસ કરીને બેઝ મેટલ માટે થઈને અત્યારે જોવા મળી રહ્યો છે કે જે અત્યારે સ્લગિશ થઈ રહ્યો છે. આપણે જો છેલ્લા પાછલા 2 અઠવાડિયા જોઈએ તો એમાં આપણને સતત ખાસી વોલેટાલિટી જોવા મળી અને વોલેટાલિટી બાદ આપણે જોઈએ તો ભાવ નીચેની તરફ જ આવતા દેખાયા છે. તો આ એક ફેક્ટરને કેવી રીતના જોવું જોઈએ? કારણ કે એક તરફ કરન્સી તરફથી આપણને વોલેટાલિટીની અસર દેખાઈ રહી છે, બીજી તરફ જે હાજર બજારની જે ડિમાન્ડ છે એમાં આપણને કોઈ સુધારો નથી આવતો દેખાઈ રહ્યો. તો બેઝ મેટલ ઓવરઓલ અહીંયા વધારે હજુ વીક થાય એવી સંભાવના આપને દેખાઈ રહી છે કે નહીં? બેઝ મેટલ વીક થાય એની સંભાવના ઓછી દેખાય છે. અત્યારના થોડુંક વીક એટલે દેખાઈ શકે છે કારણ કે અત્યારના જે ઓલરેડી આની પહેલા 2 વીક પહેલાનું જે રનઅપ છે અત્યારના થોડુંક પ્રોફિટ બુકિંગ જોવા મળે છે. પણ અત્યારના બેઝ મેટલની ડિમાન્ડ જે ઘટે એ બહુ નથી લાગતું, કારણ કે ઓવરઓલ આપણે ઇકોનોમિક ડેટા જોઈએ અત્યારના ઇનફેક્ટ યુરોપના જોઈએ કે ચાઇનાના જોઈએ કે યુએસના જોઈએ એ લોકોના જીડીપી વધતા જ દેખાઈ રહ્યા છે. ઇનફેક્ટ ઇકોનોમિક એ લોકોને એક્સપાન્શન દેખાઈ રહ્યા છે. એટલે એના લીધે આપણને બેઝ મેટલની ડિમાન્ડ વધતી જ દેખાશે. ઇનફેક્ટ આ વીક બેઝ મેટલની ડિમાન્ડમાં એટલે વધ્યો નથી કારણ કે ચાઇનાનું માર્કેટ બનશે, પણ જો ચાઇનાનું માર્કેટ એકવાર ઓપન થશે તો આ જે ડિમાન્ડ છે ફરીથી માર્કેટમાં એવું લાગી રહ્યું છે. એટલે એના લીધે અત્યારના એન્ટિસિપેશનમાં આ જે બેઝ મેટલ જે છે એ એક વર્ષ કરેક્શન થયા પછી અત્યારના સાઇડવેઝ થયું છે અને હવે ધીમે ધીમે થોડીક ફરીથી સ્ટ્રેન્થ દેખાઈ રહ્યું છે. ઓકે, તો આ બેઝ મેટલ માટેનો વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. સમય છે અહીંયા એક બ્રેકનો. બ્રેક બાદ એનર્જી પેક પર ચર્ચા કરીશું. વેલકમ બેક. અને વાત કરીએ ક્રૂડની તો કાચા તેલમાં શરૂઆતથી જ આજે ઉતાર ચઢાવ દેખાયો છે. બ્રેન્ટમાં નરમાશ રહી તો નાઇમેક્સમાં મજબૂતી પણ આવતી જોવા મળી. અને માર્કેટનો મુજબ 2018 માટે વૈશ્વિક ઓઇલની માંગ દિવસ દીઠ 1.6 મિલિયન બેરલ રહેવાની ધારણા છે. તો ઓપેકના સેક્રેટરી જનરલ મોહમ્મદ બાર્કિન્દોએ જણાવ્યું હતું કે 133% લોકો કાપ માટે સંમત થયા છે, પણ યુએસનું વધતું ઉત્પાદન ઓપેકના આ નિર્ણય માટે જોખમી સાબિત થઈ શકે તેમ છે. તો આ ફેક્ટર અત્યારે આપણે જોઈએ તો ખાસ કરીને ક્રૂડની કિંમતોમાં દબાણનું મોટું આ જ કારણ રહ્યું છે કે યુએસ તરફથી ઉત્પાદન આપણને સતત વધતું દેખાયું છે. એટલે લઈને ક્રૂડની કિંમતો આપણે $70 પાસે જે પહોંચી હતી એ આપણને ઘટીને ફરીથી એક $62 સુધીના સ્તરે પણ પહોંચતી જોવા મળી હતી. અને ત્યાંથી ફરી પાછો બાઉન્સ આવતો દેખાયો છે અને અગેન $65 પાસે આપણે ટ્રેડમાં દેખાઈ રહ્યા છે. ભાવિક, શું હવે અહીંયા આપ ભવિષ્ય જોવો છો ક્રૂડની કિંમતોનું? ઇનફેક્ટ લાસ્ટ વીક જે આપણે જે ક્રૂડમાં જે કરેક્શન જોવા મળ્યું $62 ની આસપાસ એ જનરલી બધા માનતા હતા કે ઓવર સપ્લાયનો હવે પ્રોબ્લેમ છે એના લીધે છે, કારણ કે યુએસનું જે પ્રોડક્શન છે એ વધી રહ્યું છે. પણ એના કરતા પણ જે મેઇન જે પ્રાઇસીસ સેલ ઓફ થઈ એનું વધારે જે કારણ હતું એ રિસ્ક ઓફ હતું, કારણ કે ત્યારે આપણે જોયું કે ઇક્વિટી માર્કેટ બધા માર્કેટમાં આપણે કરેક્શન જોઈ રહ્યા હતા એટલે એની જોડે અત્યારે હતું. અને ઇનફેક્ટ જેવું કોઈ ઇક્વિટી માર્કેટમાં ઉછાળો જોવા મળ્યો આપણે રેલી પણ ફરીથી ક્રૂડ ઓઇલમાં પણ જોવા મળી. એટલે હાલ અત્યારના ઇનફેક્ટ આજે વીકનેસ છે એ કન્ફ્યુઝ ના કરવી જોઈએ ફંડામેન્ટલ જોડે, કારણ કે ફિઝિકલમાં હજી પણ ભલે યુએસ માર્કેટે પ્રોડક્શન વધાર્યું છે પણ હજી પણ સપ્લાય તો ઓવર સપ્લાય નથી, ઇનફેક્ટ ટાઇટનેસ જ છે.
એટલે હાલ જે આ રેલી છે રિસ્ક ઓન છે અને વીકર ડોલરના ફિનોમિનનના લીધે જ અત્યારના આપણે જોવા મળ્યું છે. મેક્રો એન્વાયરમેન્ટ છે એ હજી પણ લાગી રહ્યું છે કે જે ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ છે બેક એન્ડ ફોર્થ તો થશે, પણ જ્યાં સુધી ફંડામેન્ટલ કેચ નહીં થાય ત્યાં સુધી આપણને એટલીસ્ટ ફિઝિકલ માર્કેટ ટાઈટનેસ નહીં જોવા મળે અને કરેક્શન પણ કોઈ મોટું જોવા નહીં મળે. ઇનફેક્ટ ટેકનિકલી પણ જોઈએ તો બ્રેન્ટ ક્રૂડ છે એ જે કરેક્ટ થયો છે એ ઇનફેક્ટ 50% કરેક્શન પણ નથી જોવા મળ્યું અને ત્યાંથી ફરીથી અત્યારના 65 ની આસપાસ આવી ગયું છે. ઉપર હજી પણ 68 ની જગ્યા છે. એમસીએક્સમાં જોઈએ તો જે રેલી 2935 થી 4300 નો આપણે જોવા મળી હતી, એના પછી એક્ઝેક્ટ 50% નું રિટ્રેસમેન્ટ નો એનો સપોર્ટ લીધો છે અને હાલ એ 4000 ઉપર છે. તો મને લાગી રહ્યું છે કે વીકનેસ જે છે હમણાં તો નથી લાગી રહી. ઇનફેક્ટ મારો વ્યૂ પોઝિટિવ જ છે. આપણે એમસીએક્સમાં 4100 થી 4120 એકથી 2 દિવસમાં એક્સપેક્ટ કરી રહ્યો છું. જ્યાં સુધી નીચે 3900 બ્રેક નથી કરતો ત્યાં સુધી ઇનફેક્ટ હું લોંગ પોઝિશનનું જ એડવોર્ટ કરીશ. જયારે 3900 ક્લોઝિંગ બેઝિસ નીચે બંધ આવે ત્યારે જ એટલીસ્ટ કહીશ કે આ રેલીને બી ફિઝલ આઉટ થઈ છે. પણ હાલ તો અત્યારના ભલે ફંડામેન્ટલ ફેક્ટર્સ અત્યારના કહી રહ્યા છે કે મે બી સપ્લાય જે છે એ થોડુંક વધી શકે છે, પણ જે આપણે ચાર્ટમાં જે પ્રાઇસીસ છે રિફ્લેક્ટ નથી થયું. માર્કેટ હજી એડ ઓન નથી કર્યું. હાલ તો અત્યારના ઇક્વિટી માર્કેટની જોડે રેલી થઈ રહ્યું છે ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ. ઓકે, તો આ વ્યૂ અહીંયા ક્રૂડ માટે બનતો દેખાય છે અને ક્રૂડ અહીંથી દબાણ તરફ જ દેખાઈ શકે છે. હજુ 3950ના ટાર્ગેટ માટે માર્ચ વાયદાની અંદર વેચવાલી કરો. 4050નો એક સ્ટોપ લોસ રાખવાની સલાહ રહેશે. નેચરલ ગેસનું કામકાજ અત્યારે મજબૂતી તરફનું છે. શું કહેશો, અહીંયા વધારે મજબૂતી માટેની અપેક્ષા કરી કે હવે સિઝન પૂરી થઈ ચૂકી છે? એકચ્યુઅલી નેચરલ ગેસમાં ફેબ્રુઆરી માર્ચમાં આપણે જોઈએ તો જનરલી ફેબ્રુઆરી ને માર્ચ જે છે એમાં આપણને નેગેટિવ જ હોય છે, કારણ કે ફેબ્રુઆરી પછી ગરમી દેખાઈ રહી છે. અત્યારના હાલ વેધર ફોરકાસ્ટ જોઈએ તો મે બી માર્ચના સેકન્ડ વીક પછી એક્સપેક્ટેશન છે કે ત્યાંથી પછી થોડીક ઠંડી આવે. લાસ્ટ વીકનો આપણે કમ્પેરિઝન કરીએ તો લાસ્ટ વીક નેચરલ ગેસ 1% જ નીચે હતું, એટલે બેઝિકલી પ્રાઇસીસ કશે ગઈ જ નથી, મે બી ત્યાં તળી રહી છે. અત્યારના વેધર આઉટલુક પણ ફેબ્રુઆરીની અનસપોર્ટિવ છે. ટ્રેડ સેટઅપ જોઈએ તો અત્યારના હાઈ શોર્ટ આ લેવલે લાગતું નથી, કારણ કે ઓલરેડી પ્રાઇસીસ ઘણી લો ઉપર છે અને મે બી જો કદાચ થોડુંક પોટેન્શિયલ ઠંડી આવે તો ઇનફેક્ટ બેડ રિસ્ક ને રિવોર્ડ રેશિયો આવે. એટલે અત્યારના 6 વીકનું જ વિથડ્રોવલ બાકી છે. એટલે મને લાગી રહ્યું છે કે અહીંથી એટલીસ્ટ થોડુંક એક બાઉન્સ બેક નહીં તો એટલીસ્ટ એક બાયની પોઝિશન લેવાય. શોર્ટ મને લાગતું નથી. 165 ની આસપાસ લાસ્ટ વીકમાં જેવી રીતે 165 ની આસપાસનો એક સપોર્ટ સારો એક સપોર્ટ ઝોન દેખાઈ રહ્યો છે. ત્યાંથી જ આજે આપણને બાઉન્સ બેક આવ્યું છે. એ બી સસ્ટેન નહીં થાય, પણ હાલ એટલીસ્ટ આ બાઉન્સ છે એટલીસ્ટ 175 176 સુધીનો લેવલ મને લાગી રહ્યું છે. તો હું ઇન્ટ્રાડે કે પોઝિશનલ પણ એ કરીશ કે 165 નો સ્ટોપ લોસ થી એકવાર બાય કરી શકાય છે. 175 177 ની આસપાસ આવે તો પ્રોફિટ બુક કરી શકાય છે. ઓકે, તો આ વ્યૂ અત્યારે આપણને અહીંયા બનતો દેખાઈ રહ્યો છે નેશનલ કેસના ફ્રન્ટ ઉપરથી. આ સાથે જ ભાવિક, રજા લેવાનો સમય કોઈ ડિસ્ક્લોઝર રહેશે? મેં જે પણ એડવાઇસ આપી છે મેં મારા ક્લાયન્ટોને ડેફિનેટલી આપી છે. એ લોકોની પોઝિશન છે. મારી કોઈ પણ પર્સનલ પોર્ટફોલિયોમાં કોઈ પોઝિશન કોમોડિટીની નથી. ઓકે, ઘણો આભાર ભાવિક આપનો સમય ફાળવી અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચા માટે.